વલભીપુર પંથકના લગ્ન પ્રસંગે થયેલા ફાયરિંગમાં વરરાજાના કૌટુંબિક ભાઈનું મોત નીપજ્યું. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પચ્ચે ગામ ખાતે લગ્ન પ્રસંગ નિમિત્તે યોજાયેલા દાંડિયા રાસમાં રિવોલ્વર કાઢી વટ પાડવા જનાર પચ્ચે ગામના જ શખ્સથી મિસફાયર થતા પ્રસંગમાં હાજર વરરાજાના કૌટુંબિક ભાઈ સહિત 2 યુવાનોને ઈજા થઈ હતી. જેમાં વરરાજાના કૌટુંબિક ભાઈ એવા રાજકોટના પીપરડી ગામના એક યુવાનનું સારવારમાં મોત નીપજ્યું હતું. બનાવ અંગેની વિગત એવી છે કે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પચ્ચે ગામ ખાતે ધર્મરાજસિંહ રામદેવસિંહ ગોહિલના લગ્ન પ્રસંગ નિમિત્તે ગત શનિવારના રોજ ગામમાં દાંડિયા રાસનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં પરિવારજનો, સગા સંબંધી અને મિત્ર વર્તુળ હાજર રહ્યા હતા. દરમિયાનમાં મોડી રાત્રે ગામમાં જ રહેતા વિશ્વરાજસિંહ ઉર્ફે ભૈલું ગૌતમસિંહ ગોહિલે પોતાના કબજામાં રહેલ રિવોલ્વર જેવા દેખાતા હથિયારથી વટ પાડવા જતા હવામાં ફાયરિંગ કરવાનો પ્રયાસ કર્યો હતો. જે જોતજોતામાં મિસફાયર થતા દાંડિયા રાસમાં હાજર રહેલા શક્તિસિંહ સુજાનસિંહ જાડેજાના કાનના ભાગે સ્પર્શી ગોળી નજીક ઉભેલા વરરાજાના કૌટુંબિક ભાઈ પ્રિયરાજસિંહ બળવંતસિંહ જાડેજાના માથાના ભાગે વાગી હતી. બંનેને ઈજાગ્રસ્ત હાલતે પ્રથમ વલભીપુર અને બાદમાં વધુ સારવાર અર્થે ભાવનગરની સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં સારવાર દરમિયાન પ્રિયરાજસિંહ બળવંતસિંહ જાડેજાનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ વલભીપુર પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો હતો. વલભીપુર તાલુકાના પચ્ચે ગામ ખાતે એક લગ્નના દાંડિયા રસના સમારંભ દરમિયાન આ કામના જે ફરિયાદી છે એમના કૌટુંબિક ભાઈના દીકરા અને એમના ફોઈબાના દીકરાના લગ્ન હોય પચ્ચે ગામ ખાતે આવેલા અને રાજગરબાના કાર્યક્રમ દરમિયાન ખુરશીમાં બેઠા હતા. જે વખતે વિશ્વરાજસિંહ ભૈલું ગૌતમસિંહ ગોહિલ નામના ઈસમ છે જે પચ્ચે ગામનો છે, એના કમરમાં રિવોલ્વર જેવું જે હથિયાર હતું એણે કાઢવા જતા અચાનક ફાયરિંગ થતા ફરિયાદીનો કૌટુંબિક કાકાનો જે દીકરો છે પ્રિયરાજસિંહ એના માથાના ભાગે ગોળી વાગતા સારવાર દરમિયાન મરણ ગયેલ છે. અને એક એનો જ કૌટુંબિક કાકાનો દીકરો શક્તિસિંહ છે એને પણ કાનના ભાગે ગોળી વાગેલ છે. જે બનાવની જાણ પોલીસને થયેલી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કાયદેસરની ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીની તપાસ હાલમાં ચાલુ છે. એ તપાસ દરમિયાન જે કે છે તપાસ દરમિયાન પૂછશે. જ્યારે બનાવ અંગે મૃતકના સંબંધી હાર્દિકસિંહ સબળસિંહ જાડેજાએ વિશ્વરાજસિંહ ઉર્ફે ભૈલું ગૌતમસિંહ ગોહિલ સામે રિવોલ્વર જેવા દેખાતા હથિયારથી ફાયરિંગ કરી તેમના ભાઈને માથાના ભાગે ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવી ગુનો આચર્યાની ફરિયાદ નોંધાવતા વલભીપુર પોલીસે આરોપી સામે આઈપીસી કલમ 304, 338, આર્મ્સ એક્ટ 27(3) સહિતની કલમ અન્વયે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.